ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે મુરબ્બો બનાવીશું। આખું વરસ એકદમ સરસ આવો જ રસાવાળો રહે એ રીતે આપણે બનાવીશું। તમને મારી રેસીપીઓ ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો એટલે આવી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। એના માટે મેં આ રાજાપુરી 1 કિલો કેરી લીધી છે, એમાં 2 નંગ આવ્યા છે। આ રીતે મેં છાલ ઉખેડી લીધી છે આ રીતે। અને તમે બને ત્યાં સુધી તમારે રાજાપુરી જ અથાણાની અંદર વાપરવાની, એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે। તમારે મુરબ્બાનું છીણ કેવું રાખવું છે એ તમારે તમારી રીતે ખમણવાનું। હું થોડું આ રીતે જાડું છીણી રહી છું એટલે મેં આ રીતની ખમણી લીધી છે। આ રીતે આપણે એકદમ મોટા પટ્ટે ખમણવાનું છે એટલે એનું છીણ એકદમ સરસ એવું થશે અને મુરબ્બો પણ સારો એવો થશે। આ રીતે આપણે ખમણીશું। આ રીતનું આપણે લાંબા પટ્ટે ખમણીશું એટલે આ રીતના એકદમ સરસ એવું ખમણાશે। તમને જે રીતે પસંદ હોય એ રીતે તમારે ખમણવાનું। આ રીતે હું બધું છીણ કરી લઈશ। તો મેં આ બધું છીણ તૈયાર કર્યું છે અને એકદમ સરસ એવું છીણ થઈ ગયું છે। હવે આપણે આની અંદરથી પાણી નથી કાઢવાનું। હવે આપણે આની અંદર સીધી ખાંડ નાખીશું। મેં 1 કિલો કેરીની સામે 1.25 કિલો જેટલી ખાંડ લીધી છે। આપણે 1.25 કિલો જેટલી ખાંડ લેશું એટલે આખું વરસ મુરબ્બો એકદમ રસાવાળો એવો થશે અને કોરો નહીં પડી જાય। આ રીતે આપણે એને મિક્સ કરી લેશું। તમારે આખું વરસ એકદમ એવો જ રસાવાળો મુરબ્બો રાખવો હોય તો તમારે 1 કિલો કેરીની સામે 1.25 કિલો એકદમ પરફેક્ટ માપ છે એ રીતે તમે ખાંડ લેશો એટલે તમારો મુરબ્બો એકદમ સરસ એવો આખું વરસ રહેશે અને વચ્ચે કોરો પણ નહીં થઈ જાય। હવે આપણે એમાં 1.5 ચમચી જાડું મીઠું નાખીશું। જો તમારી પાસે આ મીઠું હોય તો તમારે આ જ લેવાનું। આ અથાણામાં આનો સારો એવો ટેસ્ટ આવે છે। આ રીતે એને મિક્સ કરી લેશું અને હવે આપણે આ મુરબ્બાને ઘરની અંદર જ 4 થી 5 કલાક જેવું આપણે આને રાખીશું, કેમ કે આ બધી તમે જુઓ છો એ બધા ખાંડના દાણા એકદમ સરસ એવા પીગળી જવા જોઈએ। ત્યાં સુધી આપણે આને ઘરની અંદર જ રાખવાનું છે। એક ડીશ ઢાંકી અને આપણે રાખી દઈશું। તો 5 કલાક જેવું થયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવી બધી જ ખાંડ પીગળી ગઈ છે અને એકદમ સરસ એવો રસો પણ થઈ ગયો છે। આ રીતનું ખાંડ એકદમ ઓગળી જવી જોઈએ ત્યાં સુધી આપણે આને તાપમાં નથી મૂકવાનું। આ રીતે જ આપણે ઘરની અંદર જ રાખવાનું છે। જો તમે જોઈ શકો છો એક પણ ખાંડનો દાણો નથી રહ્યો। આ રીતે આપણે એને 1 મિનિટ જેવું વધારે મિક્સ કરીશું એટલે એકદમ સરસ એવો બધો મુરબ્બો મિક્સ થઈ જાય। આ રીતે હવે આપણે આને એકદમ બધી ખાંડ ઓગળી ગઈ છે। હવે આપણે આને તાપની અંદર રાખવાનો છે। હવે હું એની ઉપર આ રીતે મારી પાસે સાડીનો ટુકડો છે એને હું બાંધી રહી છું। તમારી પાસે કોઈ પણ આછો કોટનનો ટુકડો હોય એનાથી બાંધો તો પણ ચાલે। આ રીતે એકદમ ટાઈટ કરીને બાંધી દેવાનું અને હવે આપણે આને 5 દિવસ જેવું તાપમાં રાખવાનું છે અને 2 થી 3 વાર આપણે એને હલાવી લઈશું। તો 5 દિવસ જેવું થઈ ગયું છે અને ચેક કરી લઈએ તો એકદમ સરસ એવો આપણો મુરબ્બો તૈયાર છે। આ રીતે એક તારની ચાસણી આવે ત્યાં સુધી આપણે એને તાપમાં રાખવાનો છે। 1 કિલો કેરી હતી એટલે 5 દિવસની અંદર તૈયાર થઈ ગયો। જો વધારે કેરી હોય તો વધારે વાર લાગે। હવે આપણે એની અંદર મસાલા નાખીશું। મેં 15 થી 20 મરીના દાણા, 1 લવિંગ અને 2 ચકરી ફૂલ નાખી રહી છું। જો તમારે આને પાવડર બનાવીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો। કાશ્મીરી લાલ મરચું 1 ચમચી જેટલું। તમારે વધારે તીખાશ કરવી હોય તો તમે વધારે ઓછું તમારી રીતે કરી શકો છો અને તમારે જો મસાલા ન નાખવા હોય ને સાદો રાખવો હોય તો પણ તમે સાદો પણ રાખી શકો છો। એકદમ સરસ એવું મિક્સ કરી લેશો। આની અંદર તમે સૂકું લાલ મરચું પણ નાખી શકો છો। આ રીતે આપણે મિક્સ કરી લેશું અને હવે આપણે એને એક બાઉલમાં કાઢીશું। આ મુરબ્બો એકદમ સરસ એવો રસાવાળો તૈયાર થયો છે। તમે આ રીતે એકવાર ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો।
તમને મારી રેસીપીઓ ગમતી હોય ને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધા જ ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને આ રીતે મુરબ્બો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આખું વરસ આવો જ સરસ રસાવાળો તમારો મુરબ્બો રહેશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.